4.7 સુધી આપણે ગણ્યું હતું, 4.8 ત્રણ છોકરીઓ 200 મીટર ત્રિજ્યા વાળા વર્તુળાકાર રિંગ માંથી બરફની સપાટી પર કિનારી પરથી પી બિંદુ પર પહોંચે, પી થી ક્યુ પર પહોંચે છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ જુદા જુદા માર્ગે પહોંચે છે. કોઈ આ ત્રણેય છોકરીઓ માટે સ્થળાંતર સદિશનું મૂલ્ય કેટલું હશે? કઈ છોકરી માટે તેનું મૂલ્ય મૂળ પથ લંબાઈ જેટલું હશે? એવું કીધું, આકૃતિ આપી છે, વર્તુળાકાર અહીંયા પી છે સ્થાન, અહીંયા ક્યુ છે, અહીંયાથી અહીંયા એક છે, એક આયા છે, એક આમ છે, એક એ છોકરી માટે આ પથ લંબાઈ છે, આ બી અને આ સી. જો આપણે ત્રણેયનું સ્થળાંતર ગોતું છે, સ્થળાંતર એટલે ટૂંકામાં ટૂંકું અંતર, પી થી ક્યુ. પેલા તો આ વર્તુળની ત્રિજ્યા આપી છે આર, આર ઇક્વલ ટુ આપ્યું છે 200 મીટર, 200 મીટર એટલે ડાયામીટર થાય 2R, વ્યાસ થાય 2R, એટલે 2 × 200 એટલે 400 મીટર થાય વ્યાસ, 400 મીટર. હવે સ્થળાંતર, સ્થળાંતર એટલે ટૂંકામાં ટૂંકું અંતર, પી થી ક્યુ સુધી સ્થળાંતર થયું છે. ત્રણેય છોકરીઓનું સ્થળાંતર સરખું જ છે, ત્રણેય છોકરીઓ માટે સ્થળાંતર, સ્થળાંતર થાય 2R જેટલું થાય, 2R, 2R એટલે આપણી પાસે છે 400 મીટર. તો સ્થળાંતર થયું 400 મીટર. પથ લંબાઈ ત્રણેયની અલગ અલગ છે, સૌથી વધારે પથ લંબાઈ છે સી ની, પછી એ ની, પછી બી ની. બી ની પથ લંબાઈ અને સ્થળાંતર સરખું જ છે. જો આ બી ની પથ લંબાઈ એ જ છે, સ્થળાંતર એ સરખું છે. તો બી ની પથ લંબાઈ, બી માટે પથ લંબાઈ, પથ લંબાઈ ઇઝ ઇક્વલ ટુ 400 મીટર માટે બી માટે બંને સમાન છે. બી માટે સ્થળાંતર અને પથ લંબાઈ, અને પથ લંબાઈ સમાન છે. આવો જવાબ આવે, બી માટે સ્થળાંતર અને પથ લંબાઈ બંને સમાન છે. હવે 4.9 છે આના પછી. તો આ હતો 4.8 સ્વાધ્યાય ઉદાહરણ ને, સ્વાધ્યાય 4.8. 4.9 માં કોઈ સાયકલ સવાર 1 કિલોમીટર ની ત્રિજ્યા વાળા કોઈ એક સાયકલ સવાર છે 1 કિલોમીટર ની ત્રિજ્યા વાળા એક વર્તુળાકાર બગીચાના કેન્દ્ર ઓ થી ગતિ શરૂ કરે છે તથા બગીચાના કિનારા પી સુધી પહોંચે છે. ત્યાંથી તે બગીચાના પરિઘ પર સાયકલ ચલાવતા ક્યુઓ માર્ગે ફરી પાછો કેન્દ્ર ઓ પર આવે છે. આ ચક્કર કાવવા માટે તેને 10 મિનિટનો સમય લીધો છે, સમય કુલ લીધો છે 10 મિનિટનો. તો સાયકલ સવારનું ચોખ્ખું સ્થળાંતર, સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ ગોતો, ત્રણ રાશિ ગોતવાની, સરેરાશ વેગ, સરેરાશ ઝડપ અને સ્થળાંતર. રકમમાં આપણે જોઈ લઈએ પેલા તો, આ સાયકલ સવાર અહીંયાથી એની ગતિ શરૂ કરે છે ઓ થી પી, પી થી ક્યુ જાય છે, આ ક્યુ, અને ફરી પાછો ઓ પાસે આવે છે, આવી ગતિ છે. સમય આપ્યો છે 10 કિલોમીટર અને આની ત્રિજ્યા આપી છે 1 કિલોમીટર, આર બરાબર 1 કિલોમીટર આપ્યું છે. એટલે ટોટલ હોય, આખો પરિઘ હોય
આખો બરીક છે એ 2πr હોય, એટલે ટોટલ જે આ અંતર છે એ 2πr હોય. કુલ બગીચાનો પરીખ છે એ હોય 2πr જેટલો. એમાંથી આટલું અંતર 90 નો ખૂણો છે એટલે ચોથા ભાગનું, 360 હોય તો 2πr હોય, તો 90 નો ખૂણો છે એટલે ચોથા ભાગનું. ચાપ PQ બરાબર, ચાપ PQ બરાબર હોય 2πr ભાંગ્યા 4, એટલે πr ભાંગ્યા 2, πr એટલે 3.14 ગુણ્યા r એટલે 1 કિલોમીટર ભાંગ્યા 2, આટલા કિલોમીટર હોય. આ છે આપણી પાસે PQ ચાપ, આને આપણે કેલ્ક્યુલેટ કરી લઈએ કેલ્સીથી એટલે ખબર પડી જાય. મિનિટ હો, એટલે થઈ ગયું 3.14 ભાંગ્યા 2 એટલે 1.57 થયું. આ થયું 1.57 કિલોમીટર, કિલોમીટરમાં છે ને પરિઘ r થયું. તો આટલું આપણને PQ મળ્યું. હવે આપણે ગોતવાનું છે એનું સ્થળાંતર. સ્થળાંતર એટલે એ પ્રારંભિક સ્થાન અહીંયા છે અને અંતિમ સ્થાન વચ્ચેનું અંતર, એ ફરી પાછો અહીંયા જાય, એટલે સ્થળાંતર છે. સ્થળાંતર બરાબર અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન, બે સ્થાન સરખા જ છે. ઓ નું અંતર અહીંયા ને અહીંયા બે સરખા જ છે, ઓ ઓ જ છે. ઓ એટલે કે જે કાંઈ અંતર હોય બે સરખા જ છે. અંતિમ સ્થાન બરાબર પ્રારંભિક સ્થાન છે, આ બંને સરખા છે એટલે આ જીરો છે. તો સ્થળાંતર જીરો થઈ ગયું. હવે આપણે ગોતવાનું છે, પેલો જવાબ આપણને મળી ગયો કે સ્થળાંતર છે એ જીરો છે. હવે સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ ગોતવાનો છે. સરેરાશ વેગ, સરેરાશ વેગ બરાબર સ્થળાંતર ભાંગ્યા સમય. સ્થળાંતર ભાંગ્યા સમય હોય, સ્થળાંતર કેટલું જીરો, સમય 10 મિનિટ છે. મિનિટને આપણે કલાકમાં કન્વર્ટ કરવી પડે પણ અહીંયા જરૂર નથી, કારણ કે અહીંયા તો અમે જીરો જ થઈ જાય. તો સરેરાશ વેગ જીરો આવે, સરેરાશ વેગ છે એ જીરો આવે. તો એ બે જવાબ મળી ગયા આપણને, સ્થળાંતર અને સરેરાશ વેગ. હવે આપણે ગોતવાનું છે સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ એટલે કુલ પથ લંબાઈ ભાંગ્યા સમય, કુલ પથ લંબાઈ ભાંગ્યા સમય. પથ લંબાઈ કેટલી છે પેલા, પથ લંબાઈ એટલે સરેરાશ, પેલા સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ બરાબર થાય કુલ પથ લંબાઈ ભાંગ્યા લીધેલો સમય. કુલ પથ લંબાઈ એટલે કેટલું, પથ લંબાઈ એટલે ઓપી પ્લસ પીક્યુ પ્લસ ક્યુઓ. ઓપી પ્લસ પીક્યુ પ્લસ ક્યુઓ ભાંગ્યા સમય. ઓપી કેટલું છે, ત્રિજ્યા જેટલું, 1 કિલોમીટર. 1 કિલોમીટર પ્લસ, હા 1 કિલોમીટર પ્લસ પીક્યુ ચાપની લંબાઈ 1.57 કિલોમીટર પ્લસ ક્યુઓ ત્રિજ્યા 1 કિલોમીટર ડિવાઈડેડ બાય સમય 10 મિનિટ છે. સમય આપી છે 10 મિનિટ, કલાકમાં કન્વર્ટ કરી નાખે. સમય બરાબર 10 મિનિટ એટલે 10 ના છેદમાં 60,
एक ना छेद मा छ मिनिट छे, 1/6 कलाक, 1/6 नियर अबाउट 0.70 कलाक एप्रोक्सिमेटली आटलो टाइम थाय, એટલે 0.70 કલાક. હવે અવર્સ લખાય, અવર્સ તો ટોટલ ડિસ થયું 2 + 1.57 3.57 ભાંગા 0.70 પછી 0.70 ભાંગા 0.70 ઇઝ ઇક્વલ ટુ 0. કુલ થયું આપણું સરેરાશ ઝડપ 25/7 કઈ નહીં તો કલાક આવી આપણી 1/6 3.57 ફાઈંગા 2.70 21 કિલોમીટર પર અવર. આવો જવાબ આવે 21 કિલોમીટર પર અવર. અને જો આને આપણે એક્ઝેક્ટ લે, આ ખરેખર એક્ઝેક્ટ આનો ભાગાકાર કરો ને તો આવો 1664 એવો આવે છે. 1.66 લઈને તો અહીંયા થોડુંક વેરિએશન આવશે. અહીંયા 1.66 લેશો ને તો અહીંયા આવશે 21 સમથિંગ કિલોમીટર પર અવર આવું આવશે. તો આપણે આ રીતે આ દાખલો ગણી શકાય. સરેરાશ ઝડપ ગોઈતી અને સરેરાશ વેગ ગોઈતો. હવે છે દાખલો 4.10. આપણો થોડો લેન્થી છે, આગળના લેક્ચરમાં ગણશું. હવે છે 4.11. એક મુસાફર એક નવા શહેરના સ્ટેશન પર ઉતરીને ટેક્સી કરે છે. સ્ટેશનથી સુરેખ રોડ પર હોટલ 10 કિલોમીટર દૂર છે. ટેક્સી ડ્રાઈવર તેને 23 કિલોમીટરના વાંકા ચૂકા માર્ગે 28 મિનિટમાં હોટલ પર પહોંચાડે છે. તો ટેક્સીની સરેરાશ ઝડપ, સરેરાશ વેગ અને શું આ બંને મૂલ્ય સરખા છે એવું કીધું. હોટલ છે 10 કિલોમીટર દૂર છે, આ ટેક્સી સ્ટેન્ડ છે. ત્યાંથી હોટલ છે એ આ હોટલ છે 10 કિલોમીટર દૂર. ટેક્સી ડ્રાઈવર એને અહીંથી આમ 23 કિલોમીટરના રસ્તે લઈ જાય છે. 23 કિલોમીટરના રસ્તે સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ. સરેરાશ વેગ, વેગ એટલે સ્થળાંતર ભાંગ્યા સમય. સ્થળાંતર કેટલું તો કે 10 કિલોમીટર. સ્થળાંતર તો 10 કિલોમીટર નું થયું છે. સમય કેટલો સમય લીધો છે, સમય આપ્યો છે આપણને 28 મિનિટ. ટી આપ્યું છે 28 મિનિટ. ટી ઇક્વલ ટુ 28 મિનિટ ઇઝ ઇક્વલ ટુ 28/60 અવર્સ. એટલે અહીંયા લખવું પડે 28/60, એટલે 60 ઉપર લખ નાખું, એટલે 600/28 કિલોમીટર પર અવર. આવો જવાબ આવે 600/28. જવાબ આવશે 21.43. 8 એટલે 21.43
किलोमीटर पर अवर आ सरेराश वेग थयो सरेराश झड़प एटले पथ लंबाई पाइंगा समय पथ लंबाई एटले आ एने अंतर कई हुई 23 किलोमीटर पाइंगा समय 28 डिवाइडेड बाय 60 ऊपर लिखो એટલે 23 ગુણ્યા 60 23 ઇન્ટુ 60 ડિવાઇડેડ બાય 28 આવો એ જવાબ આવશે અરાઉન્ડ 49.3 કિલોમીટર પર અવર તો આપણી પાસે બે જવાબ મળી ગયા એક સરેરાશ વેગ વેલોસિટી એવરેજ વેલોસિટી આટલી મળી એક મળી સ્પીડ આટલી મળી તો બે આપણને જવાબ મળી ગયા સરેરાશ વેલોસિટી અને સ્પીડ સરેરાશ વેલોસિટી આવી 21.43 અને સ્પીડ આવી 49.3 આ તો દાખલો 4.10 છે લેન્થી છે આગલા લેક્ચરમાં આપણે ગણશું ઓકે.